ધરતીનો ભાર જેવો એટલું કે દાદા મારા મનસુખ હુઆ એ મારા બાપુ હુઆ દુનિયામાં લખેલા તો હવ વાગે પણ કોરા કાગળના ચોપડા લઈને આય અને જો એને વાંચી નો કરાવું ને તેની તો આયનો આગેવાન વીર કેટલો નો મારે મનસુખભાઈ રાહુલભાઈ કેવા ધર્મ લઈ ગયો હે ભાઈ જેના બાપ દાદાએ ભક્તિ કરી હોય ને એ પંથમાં પડી હતો મારા ભોજા મકવાણાની ભક્તિમાં ભીડું પડે એ ભોજા મકવાણાની મેરડીનું નામ ન લેવાય અને એમાં ખેરડીના પાદરની માલિક પર માંડા સરસ્વતીની મેરડીનું નામ લેવાય માંડા સરસ્વતીની મેરડીનું નામ ન લેવાય ખેરડીના પાદરની માલિકો અને એ મારી મેરડી કદાચ બુટીઓ બોકરો માંગે ને એટલે એનો કાન પકડવાની જરૂર ન હોય એ માંડા દાદાની મેરડી કદાચ માંગણી કરે કે જોઈ છે મારે પિયાનો એટલે બોકરાને રમતા રમતા ધોતા ધોતા ભાગવું પડે મેરડીના શરણમાં હોય જવું પડે મારા માંડા દાદાના ખાતાનું નામ લેવાય નહીં બેઠા કર્યા છે મિત્રો એવા એવા હાલ મોજૂદના દાખલા છે અને માંડા સાસિયાની મેરડીનો ભૂવરિયો ને ગમે એ ધૂળતો એ ધૂળો ન હોય દાદા મારા મનસુખ હુઆ અને ભોજા મકવાણાની મેરડીના ટકરો ન હોય પણ માંડા દાદાની મેરડીના ટકરો ન હોય અરે કદાચ વારસા ગામના સીમાડાની માલિકો મારા બાના ધારી ભૂવા આયલા છે મેરડીનું નામ લે અને જો તારા પડદાને ઠેપા મારી બેઠા ન કર્યું ને એ તરીકે તારા બાપ દાદાનું ધર્મ ન હોય ભોજા દાદાની મેરડી એ માતા
કોઈ કામણદારો, કોઈ મીઠુંનો મારનારો, એ કોઈ વાંધો વરખલો આવી ઊભો રહી જાય. અમારી હો ખમા ભોજા મકવાણ મેરડી અમારી હા ખમા વાઘરિયા બેતી દેવી છે અમારી હા મારા વાઘરિયા વસ્તીના વિદારની દેવી એ મારા ભોજા દાદાએ તને પોકડી પાસી આંગળીઓના ઘેર વેર સોમાડી હોય હાથની હથેળીમાં તને ભવન દીધા હોય તો જગે તારો મન સુખ સુઓ ગયો મને પારકા ગામના હિમાડે લઈ જઈ મારા એ મયતરાને મારા સપને મારી લાખોને મારી મેરડી રજડાવીશ નહીં. અરે દાદા મારા મન સુખ હુઆ ભોજા મકવાણાની કહેતોય ભલે અને માંડા સાસ્યાની કહેતોય ભલે બાપુ મેરડી તો એક જ છો દુનિયામાં. કોઈ મારું ખાતું ખોલી દઈ દઉં અને કદાચ કોઈ વિદાગરા આવી જાય ને જો એની વિદા હું લેતી નો જાઉં ને એ મારી જોર જોર નો નાખી દઉં તેથી તો હું મેળવી નો બાપા. મારા બાનાધારી ભુવાને પાછળ નાખવાની દોયલી વેળા હોય મનરાવાને હાલ કેવાય નહીં. એ કદાચ સાસર નાખવાની દોયલી વેળા હોય મને રાવા દાદાને એક ટકોરો મારી દે અને તારી બાવા કરતી જો તમારે વિદા હોય ને એક મારા મૂળસુના તારે ન લેતો જેમ તો હું રાવો ન કરે